સવારનો સમય, ધુમ્મસથી ઢંકાયેલો જંગલ, નદીના કિનારે એક નાની છોકરી ચિન્ની પાણીમાં કાગળની નાની નૌકા તણાવી રહી છે. ચિન્ની રોજ સવારમાં જંગલની નદી પાસે આવે, એની નાની નૌકા સાથે, અને એની દરેક નૌકામાં લખેલું હોય છે એક સપનું. એક હરણ ધીમેથી આવે છે. ચિન્ની એને હાથથી ઘાસ ખવડાવે છે. પક્ષીઓ એની આસપાસ ઉડી રહ્યા છે. જંગલના બધા પ્રાણી એના મિત્ર હતા. એના હાસ્યથી આખું જંગલ જીવંત થઈ જતું. એક દિવસ એ કહે છે, હું મોટી થઈને આ જંગલનું રક્ષણ કરીશ. હરણ એની આંખોમાં જુએ છે, જાણે આશીર્વાદ આપી રહ્યું હોય એમ. અચાનક વાદળો ગાજે છે, પવન ઉડે છે, ઝાડ હલવા લાગે છે. ચિન્નીની નૌકા દૂર વહેવા લાગે છે. એ ભાગે છે, પણ નૌકા નદીમાં ગુમ થઈ જાય છે. એનું સપનું એના હાથમાંથી સરકી ગયું, પણ જંગલ ચૂપ રહ્યો નહીં. બીજા દિવસે ફરી નદી પાસે આવે છે, અને એના સામા તરતી નૌકા દેખાય છે. એ જ નૌકા, પણ એમાં લખેલું છે, જંગલ તારો છે, ફક્ત એને સાંભળવાનું શીખ. ક્યારેક કુદરત બોલે છે, શબ્દોમાં નહીં, ચમત્કારોથી. ચિન્ની સ્મિત કરે છે. આકાશમાં ઇન્દ્રધનુષ, પક્ષીઓ ઉડી રહ્યા છે. નદીની બાજુએ ફૂલ ખીલી રહ્યા છે, અને પૃષ્ઠભૂમિમાં શાંત સંગીત. ચિન્નીને એની નૌકા તો પાછી મળી ગઈ, પણ એની સાથે મળી ગયું વનનું હૃદય.